નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પાઠ 1 વનસ્પતિમાં પોષણ. વિદ્યાર્થી મિત્રો, આખા વિડીયો દરમિયાન તમારે તમારી આઈડિયલ તમારી સાથે રાખવાની રહેશે. અને જે વિદ્યાર્થી મિત્રોએ આગળના વિડીયો ન જોયેલા હોય તો સૌપ્રથમ તે જોઈ લેવા, ત્યારબાદ આ વિડીયો જોવો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ. આગળના વિડીયો સુધી આપણે કુલ 40 પ્રશ્નો સુધી ચર્ચા કરી ગયા છીએ. હવે આગળના પ્રશ્નો વિશે ચર્ચા કરીએ. પ્રશ્ન 41, કળશપર્ણ કેવી રીતે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરે છે? કોણ? તો કે કળશપર્ણ નામની જે વનસ્પતિ છે તે કેવી રીતે કીટકોનો શિકાર કરે છે અને તેનું પાચન કરે છે? તો કે કળશપર્ણમાં પર્ણ એ કળશ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. નામ ઉપરથી જ તમે સમજી શકો છો. શું? તો કે કળશપર્ણમાં પર્ણ એ કળશ જેવી કેવી રચના? કળશ જેવી રચનામાં શું થાય છે? ફેરવાઈ જાય છે. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે. જે પર્ણ જે પાંદડું છે તેનો અગ્રભાગ એટલે કે આગળનો ભાગ કેવી? તો કે ઢાંકણ જેવી રચના બનાવે છે. જે પર્ણનો અગ્રભાગ એટલે કે આગળનો ભાગ છે તે કેવી રચના બનાવે છે? ઢાંકણ જેવી રચના બનાવે છે. જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. જે ઢાંકણ જેવી રચના બનાવે છે એટલે તે શું કરી શકે? તે કે કળશ છે તેના મુખનો ભાગ એટલે કે મોઢાનો જે ભાગ છે, મુખનો જે ભાગ છે તે શું કરી શકે છે? ખોલી કે બંધ કરી શકે છે. એટલે કે કળશ છે તેનો મુખનો ભાગ ખોલી પણ શકે છે અને બંધ પણ કરી શકે છે. કળશની અંદર વાળ જેવી રચના આવેલી હોય છે. હવે અંદરની વાત કરવાની છે કે કળશની અંદર કેવી રચના હોય છે? વાળ જેવી રચના આવેલી હોય છે. કીટક અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ બંધ થઈ જાય છે. જે ઢાંકણ જેવી રચના છે તેનું કાર્ય શું? તો કે જે કીટક છે તે ક્યાં તો કે અંદર પ્રવેશે છે, અંદર એન્ટર થાય છે ત્યારે ઢાંકણ છે એવું કે ઢાંકણનું શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. અને કીટક વાળમાં ફસાઈ જાય છે. અને અંદર જે વાળ જેવી રચના છે તેમાં કીટક શું થાય છે? ફસાઈ જાય છે. હવે ઢાંકણ જેવો ભાગ છે એમાં શું? તો કે એ બંધ થઈ જશે. બંધ થઈ જશે એટલે શું? તો કે જે કીટક છે તે બહાર આવી શકશે નહીં. અને જે વાળ જેવી રચના છે તે કીટકમાં શું થાય છે? કીટક છે તેમાં શું થાય છે? ફસાઈ જાય છે. કળશ દ્વારા પાચક ઉત્સેચકોના સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે. ટીક કરજો. શું? તો કે આ વ્યવસ્થિત 1 માર્ક્સમાં પણ પૂછાઈ શકે કે ભાઈ કળશ દ્વારા પાચક ઉત્સેચકોના સ્ત્રાવથી કીટકનું શું થાય છે? પાચન થાય છે. કળશ દ્વારા પાચક ઉત્સેચકોના સ્ત્રાવથી કીટકનું શું થાય છે? પાચન થાય છે. આવા કીટકનો આહાર તરીકે ઉપયોગ કરતી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. બીજું અહીં નામ આપેલું છે કેવી? તો કે કીટાહારી વનસ્પતિ. એટલે કે આવા જે કીટકો છે તેનો આહાર તરીકે ઉપયોગ કરતી હોય જે વનસ્પતિ તેને કેવી વનસ્પતિ તરીકે ઓળખી શકાય છે? કીટાહારી વનસ્પતિ તરીકે ઓળખી શકાય છે. પ્રશ્ન 42, વ્યાખ્યા આપો કીટાહારી વનસ્પતિ. તો કે આગળના પ્રશ્નમાં જ આપણે સમજ્યા કે કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહેવામાં આવે છે. કેવી વનસ્પતિને? તો કે કીટકો જે હોય છે તેનો આહાર તરીકે એટલે કે ખોરાક તરીકે ઉપયોગ કરતી વનસ્પતિને કેવી વનસ્પતિ? કીટાહારી વનસ્પતિ કહેવામાં આવે છે. પ્રશ્ન 43, સ્વયં પોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિનું નામ જણાવો. સ્વયં પોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિનું આપણે અહીં નામ આપવાનું છે. તો કે કળશપર્ણ એ સ્વયં પોષણ અને પરપોષણ એમ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિ છે. અત્યાર સુધી આપણે સમજ્યા તે જ વનસ્પતિ છે. કઈ? તો કે કળશપર્ણ. તો કે કળશપર્ણ જે છે એ સ્વયં પોષણ અને પરપોષણ એમ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિ છે. આગળનો ટોપિક કયો છે? મૃતોપજીવીઓ. કયો ટોપિક છે? મૃતોપજીવીઓ. તો સમજીએ. પ્રશ્ન 44, વ્યાખ્યા આપો મૃતોપજીવી પોષણ. મૃતોપજીવી પોષણની આપણે અહીં વ્યાખ્યા આપવાની છે.
તો કે કેટલાક સજીવો મૃત કે સડી ગયેલ પદાર્થોમાંથી પોષણ મેળવે છે. ઘણા બધા સજીવો છે, એમાંથી કેટલાક સજીવો શું તો કે મૃત એટલે કે મરી ગયેલા, અને મૃત કે સડી ગયેલ એટલે કે મરી ગયેલા અથવા તો સડી ગયેલા પદાર્થોમાંથી શું કરે છે? પોષણ મેળવે છે. અને આવી રીતે પોષણ મેળવતા આવા પ્રકારના પોષણને કેવું પોષણ કહે છે? મૃતોપજીવી પોષણ કહે છે. શું કહે છે? કે કેટલાક સજીવો છે તે મૃત અથવા તો સડી ગયેલ પદાર્થોમાંથી શું કરે છે? તો કે પોષણ મેળવે છે. અને આવા પ્રકારના પોષણને કેવું તો કે મૃતોપજીવી પોષણ કહેવામાં આવે છે. પ્રશ્ન 45 વ્યાખ્યા આપો. મૃતોપજીવી સજીવો. આગળ આપણે શું સમજ્યા? મૃતોપજીવી પોષણ. હવે શું સમજવાનું છે? મૃતોપજીવી સજીવો. તો કે જે સજીવો મૃત કે સડી ગયેલ પદાર્થોના દ્રાવણમાંથી પોષણ મેળવે છે તેવા સજીવોને મૃતોપજીવી સજીવો કહે છે. અહીં પણ એ જ છે, પણ શું એક ફરક છે? શું તો કે જે સજીવ મૃત એટલે કે મરી ગયા અને સડી ગયેલા પદાર્થોના દ્રાવણમાંથી, શેમાંથી? તેના દ્રાવણમાંથી પોષણ મેળવે છે તેવા સજીવોને મૃતોપજીવી સજીવો કહે છે. પ્રશ્ન 46 જે વનસ્પતિ પોતે પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે. ખરું કે ખોટું? તો કે ખોટું. કેમ? તો કે જે વનસ્પતિ પોતે પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી સજીવ કહેવાતા નથી. પ્રશ્ન 47 ફૂગના બીજાણુઓ હવામાં જોવા મળતા નથી. ખરું કે ખોટું? તો કે ખોટું. કેમ? તો કે જે ફૂગના બીજાણુઓ હોય છે તે હવામાં જોવા મળે છે. એટલે અહીં શું જવાબ આવશે? ખોટું. પ્રશ્ન 48 સહજીવન દરમિયાન વૃક્ષ એ ફૂગને ખાલી જગ્યા પૂરા પાડે છે. સહજીવન દરમિયાન શું કહે છે? કે વૃક્ષ એ ફૂગને ખાલી જગ્યા પૂરા પાડે છે. તો આમાં શું જવાબ આવશે? એ પોષક તત્વો. શું પૂરું પાડે છે? પોષક તત્વો. તો કે સહજીવન દરમિયાન જે વૃક્ષ હોય છે તે ફૂગને શું પૂરું પાડે છે? પોષક તત્વો પૂરા પાડે છે. પ્રશ્ન 49 વ્યાખ્યા આપો. સહજીવન. શેની વ્યાખ્યા આપવાની છે? સહજીવન. તો કે કેટલાક સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો માટે સહભાગી એટલે કે સાથીદાર બને છે. આ પ્રકારના સંબંધને સહજીવન કહેવાય છે. શું કહે છે? કે કેટલાક સજીવો સાથે જીવે છે તથા વસવાટ એટલે કે રહેવા માટે અને પોષક તત્વો માટે કેવા બને છે? સહભાગી એટલે કે સાથીદાર બને છે. શું કહે છે? કે કેટલાક સજીવો છે તે સાથે જીવે પણ છે, વસવાટ એટલે કે રહેવા માટે પણ સાથે હોય છે, અને પોષક તત્વો માટે પણ શું તો કે સહભાગી બને છે. આ પ્રકારના સંબંધને સહજીવન કહેવાય છે. પ્રશ્ન 50 વનસ્પતિઓમાં જોવા મળતું સહજીવન ઉદાહરણ દ્વારા સમજાવો. આપણે સહજીવન કોને કહેવાય તે તો સમજી ગયા, પણ વનસ્પતિઓમાં જોવા મળતું જે સહજીવન છે તેની આપણે અહીં વાત કરવાની છે. તો કે ફૂગ એ વનસ્પતિના મૂળ પર જોવા મળે છે. અહીં કોના ઉદાહરણ દ્વારા સમજવાનું છે? ફૂગના ઉદાહરણ દ્વારા. તો કે ફૂગ એ વનસ્પતિના મૂળ પર જોવા મળે છે. ફૂગ છે તે કયા ભાગમાં? તો કે વનસ્પતિના કયા ભાગમાં જોવા મળે છે? મૂળ પર જોવા મળે છે. વૃક્ષ એ ફૂગને પોષક તત્વો પૂરા પાડે છે. જે વૃક્ષ છે તે કોને? ફૂગને શું પૂરું પાડે છે? પોષક તત્વો પૂરા પાડે છે. અને બદલામાં ફૂગ પાસેથી જમીનમાંથી પાણી અને પોષક તત્વો મેળવવા માટે મદદ લે છે. વૃક્ષ છે એ ફૂગને શું કરે છે? પોષક તત્વો પૂરા પાડે છે. તો તેને પોષક તત્વો પૂરા પાડે તેના બદલામાં જે ફૂગ છે તેની પાસેથી મૂળ શું લે છે? તો કે જમીનમાંથી પાણી અને પોષક તત્વો મેળવે છે. એને માટે મદદ લે છે. કોની? ફૂગની. એટલે બંને એકબીજાને મદદ કરે છે. જે વૃક્ષ છે એ ફૂગને શું પૂરું પાડે છે? પોષક તત્વો પૂરા પાડે છે. અને જે ફૂગ છે તે મૂળને શું કરે છે? તો કે જમીનમાંથી પાણી અને પોષક તત્વો લાવી આપે છે. આ પ્રકારનું જોડાણ વૃક્ષ માટે ખૂબ જ જરૂરી છે. આ પ્રકારનું જે જોડાણ છે તે વૃક્ષ માટે ખૂબ જ જરૂરી છે. કેમ? તો કે બંનેનું કામ થઈ જાય. અહીંયા ફૂગનું કામ પણ થઈ જાય છે, તેને પણ જે જોઈતું હોય તે મળી રહે છે,
અને મૂળનું પણ કામ થઈ જાય છે, એટલે કે તેને જે જોઈતું હોય તેને મળી રહે છે. એટલે કે ફૂગ છે એ વનસ્પતિના મૂળ પર જોવા મળે છે, અને વૃક્ષ એ ફૂગને શું પૂરું પાડે છે? પોષક તત્વો પૂરા પાડે છે, અને બદલામાં ફૂગ છે એ ફૂગ પાસેથી જમીનમાંથી પાણી અને પોષક તત્વો મેળવવા માટે મદદ લે છે, અને આ પ્રકારનું જોડાણ છે તે વૃક્ષ માટે ખૂબ જ જરૂરી હોય છે. પ્રશ્ન 51. પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત આપો. અહીં આપણે તફાવત આપવાનો છે. કોનો? પરોપજીવી અને મૃતોપજીવીનો. તો જોઈએ, પહેલો મુદ્દો શું આપેલો છે? તો કે પરોપજીવીઓ પોતાના ખોરાક માટે બીજા સજીવ પર નભે છે, એટલે કે આધાર રાખે છે. જે પરોપજીવીઓ હોય છે તે પોતાના ખોરાક માટે બીજા કોઈ સજીવ પર શું કરે છે? આધાર રાખે છે. મૃતોપજીવીમાં પહેલો મુદ્દો શું આપેલો છે? તો કે મૃતોપજીવીઓ પોતાના ખોરાક માટે મૃત કે સડી ગયેલા પદાર્થો પર નભે છે. આ પણ આધાર જ રાખે છે, પણ શેના પર આધાર રાખે છે? તો કે મૃતોપજીવીઓ પોતાના ખોરાક માટે મૃત એટલે કે મરી ગયેલા અને સડી ગયેલા પદાર્થો પર આધાર રાખે છે. બીજો મુદ્દો, તો કે પરોપજીવીઓ જે સજીવ પર નભે છે તેને યજમાન કહે છે. જે પરોપજીવીઓ હોય છે, જે પરોપજીવીઓ છે તે જે સજીવ પર નભે છે, એટલે કે જે સજીવ પર આધાર રાખે છે તેને શું કહેવાય છે? યજમાન કહેવાય છે. અને મૃતોપજીવીઓ એ સજીવ પર નહીં, પરંતુ મૃત એટલે કે નિર્જીવ પર નભે છે. જ્યારે મૃતોપજીવીઓ એટલે કે આપણને નામ ઉપરથી જ ખ્યાલ આવી જાય કે મૃતોપજીવીઓ એ કોઈ સજીવ પર નહીં, પરંતુ મૃત એટલે કે મરી ગયેલા હોય છે, એટલે કે જે નિર્જીવ હોય છે તેના પર આધાર રાખે છે. એટલે કે પરોપજીવીઓ આપણે અહીં બીજું પણ લખી શકીએ. શું? તો કે પરોપજીવીઓ સજીવ પર આધાર રાખે છે, જ્યારે મૃતોપજીવીઓ નિર્જીવ પર આધાર રાખે છે. ઉદાહરણ આપેલા છે. પરોપજીવીનું ઉદાહરણ કયું છે? તો કે અમરવેલ અને ઓક્રેડ. કયા બે ઉદાહરણ આપેલા છે? અમરવેલ અને ઓક્રેડ. અને મૃતોપજીવીના ઉદાહરણ આપેલા છે. કયા? તો કે ફૂગ અને બેક્ટેરિયા. મૃતોપજીવીના ઉદાહરણ કયા છે? ફૂગ અને બેક્ટેરિયા. પ્રશ્ન 52. ખાલી જગ્યા જેવા સજીવોમાં હરિત દ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. તો આમાં શું જવાબ આવશે? સી, લાઇકેન. તો કે લાઇકેન જેવા સજીવોમાં હરિત દ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. હરિત દ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ બંને સાથે શેમાં જોવા મળે છે? તો કે લાઇકેન. એટલે લાઇકેન જેવા સજીવોમાં હરિત દ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. પ્રશ્ન 53. પ્રકાશ સંશ્લેષણ દ્વારા લીલ પોતાનો ખોરાક બનાવે છે. ખરું કે ખોટું? તો કે આ જ પાઠમાં આપણે આગળ સમજીને જ આવેલા છીએ કે જે લીલ છે તે પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે? તો કે પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનાવે છે. એટલે ખરું. તો કે પ્રકાશ સંશ્લેષણ દ્વારા લીલ પોતાનો ખોરાક બનાવે છે. ખરું કે ખોટું? તો કે ખરું. વિદ્યાર્થી મિત્રો, આ 53 પ્રશ્નો સુધી તમારે તમારી આઈડિયલમાં વ્યવસ્થિત લખી લેવાના રહેશે, અને બીજું જે તમને વધારાનું હોમવર્ક આપવામાં આવે તે પણ તમારે વ્યવસ્થિત રીતે કરવાનું રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં મળીશું.